नमस्कार विद्यार्थी मित्रों, न्यू श्रद्धा विद्यालय यूट्यूब चैनल में आप सबनु स्वागत है। आज आप बात करीशू समान गणनी। तो समान गण कोने कहवाय? तो अहीं आपणे लखवी के समान गण एनी व्याख्या चोपड़ी में आपने आपेली है। तो व्याख्या आपणे लखशू के जो बे गण ए अने बी यथार्थ रीते एकना एकज घटको होय तो ए अने बी समान गणो कहेवाय छे। आ व्याख्या चोपड़ी नी व्याख्या छे। आने आपणे बीजी रीते लखवी होय तो पहला तो समझी लेवी के जो बे गण एक अने बी यथार्थ रीते एक ना एक ज घटको होय। आनो अर्थ शुं थयो के बन्ने गण मां जे घटको छे घटको सरखा ज होय तो अने तो ज ए अने बी समान गणो कहेवाय छे। अने जो समान गणो होय तो तेने ए बराबर बी वडे दर्शावाईए। आपणे केम एक्स बराबर पांच लखी तो एक्स नी किंमत पांच थई कहेवाय। तो अहींया ए बराबर बी नो अर्थ शुं थयो के ए ना बधा ज घटको जे ए मां छे ए ज घटको बी मां छे, अथवा तो बी ना बधा घटको जे बी मां छे ए ज बधा शेमां छे ए मां छे। हवे आना माटे आपणने उदाहरण आपेलुं छे। उदाहरण सात, तो एनी अंदर रकम वाँचवी के समान गणोनी जोड़ी शोधो। अहींया तमने समान गण आपेला छे एमांथी कया गण समान छे ए आपणे कहेवाना छे। पहेलुं आप्युं छे उदाहरण सात, पहेलो गण ए छगड़िया कौंसमां जीरो, बीजो गण बी एक्स ज्यां एक्स ग्रेटर देन 15 अने एक्स लेस देन 5। छगड़िया कौंस पूरो। सी बराबर कौंसमां एक्स ज्यां एक्स -5 बराबर 0। डी बराबर एक्स ज्यां एक्स वर्ग बराबर 25। ई बराबर एक्स ज्यां एक्स ए समीकरण एक्स वर्ग माइनस 2x - 15 बराबर 0 नू धन पूर्णांक बीज छे। चलो आ तो तमने पांच आपेला छे ए थी लईने ई सुधीना गण। हवे आ पांच गणमांथी कया गण आपणा समान छे ए आपणे કહેવાનું છે। તો સૌથી પહેલાં જે આ ગણ આપ્યા છે તમને ગુણધર્મની રીતે આપેલા છે અને અમુક જે આ એ છે એ તમારી યાદીની રીતે છે। તો બધાને પહેલાં તો યાદીની રીતમાં ફેરવશું આપણે। તો પહેલાં એ બરાબર 0 આપ્યું છે તો એ બરાબર 0 એમનું લખવી આ પહેલું મેળવ્યું। પછી બીજું બીની વાત કરી તો બીની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા શું કીધું છે એક્સની કિંમત 15 કરતાં મોટી હોવી જોઈએ અને એક્સની કિંમત 5 કરતાં નાની હોય। હવે 15 કરતાં મોટી હોય અને 5 કરતાં નાની હોય આવી એક પણ કિંમત આપણને મળે નહીં, તો બી કિંમત તમને મળશે ખાલી ગણ અથવા ફાઈ, ખાલી ગણ અથવા તો ફાઈ। એની પછી ત્રીજું આપ્યું છે સી કે એક્સ જ્યાં એક્સ -5 = 0। એક્સની કિંમત એવી હોવી જોઈએ કે આ સમીકરણ છે એનું સમાધાન થાય,
तो माइनस पांच बराबर ने आ बाजू जैसे के प्लस थी जैसे तो एक्स की किंमत आपने के लिए पांच मे तो एक्स की किंमत पांच है तो अँ तमने उकेल मल्से पांच अरे सी की किंमत थे पांच एनी पी जे डी है तो डी माटे बात करी आप तो डी अंदर एक्स वर्ग बराबर पच्चीस है तो एक्स वर्ग बराबर पच्चीस हो तो अर्थ शू थ एक्स वर्ग बराबर पच्चीस है तो एक्स की किंमत प्लस और माइनस पांच मे प्लस पांच पी सके अथवा तो माइनस पांच पी सके तो अँ तक बे किंमत मिली है माइनस पांच और पांच एना पी जे ई छेलू एनी अंदर तमने एवं कीधु कि एक्स वर्ग माइनस बे एक्स माइनस पंदर बराबर जीरो चलो ए लखी आप एक्स वर्ग माइनस बे एक्स व माइनस पंदर बराबर जीरो चलो पंदर ने एवं भाग करो कि जेथी करीने माइनस करता बे जवाब मळे पांच तरी पंदर माइनस पांच प्लस त्रण बे काउंट्स मळशे तमने एक्स माइनस पांच एक्स वत्ता त्रण बराबर जीरो चलो आना ऊपर थी एक्स की किंमत पांच मळे आनी किंमत एक्स बराबर माइनस त्रण मळे तो अहीं तमने जे ई छे ई गणना सभ्य मळशे तमने माइनस त्रण अने पांच चलो अहीं आपणे फरीथी चेक करशुं हवे कि जेटला गण छे आपणने ए बधामांथी हवे आपणने अहीं जो हजी एक प्रश्न छे कि समीकरणनो धन पूर्णांक बीजो होय तो अहीं धन पूर्णांक एटले शुं थयुं धन संख्या होवी जोईए तो अहीं जे ऋण संख्या छे आपणे लई शकवी नहीं तो अहीं तमारो उकेल खाली एक पांच ज आवशे कारण के ऋण संख्या आपणे लई शकशुं नहीं कारण के रकम में आपने कीधे कि धन पूर्णांक बीज हो धन संख्या लेवानी है ऋण संख्या लेवानी नथी एटले के माइनस त्रण है ये गण में आ सके नहीं हवे तमने अहीं एवं कीधु रकम नी अंदर के जे आ पांच गण है एमांथी क्या गण समान है एवं आपणे कहेवानुं छे तो अहीं जे पांच गण है एमां तमे जोई शको छो ए नी किंमत जीरो है बी खाली गण है सी नी किंमत पांच डी नी किंमत माइनस पांच पांच अने ईनी किंमत छे पांच तो अहीं क्या गण सरखा थशे तो अहीं बे गण सरखा थाय छे के सी बराबर पांच अने ईनी किंमत पण पांच छे अहीं पांच छे पण साथे माइनस पांच पण छे ने बधा ज सभ्यो सरखा होवा जोईए एवुं नहीं के एक सभ्य पांच छे तो पांच आवे छे तो डी ने ई सरखा एवुं नहीं जेटला पण सभ्य होय धारो के एक होय तो एक सरखा होवा जोईए बे सभ्य होय तो बे बे सरखा होवा जोईए तो अहीं आपणे लखशुं के अहीं सी अने ई समान गणो छे तेथी सी बराबर ई आ तमारो जवाब थयो हवे चोपड़ी नी अंदर तमने आज दाखला नी अंदर तमने जवाब कई रीते आप्या छे ए तमने समझावुं के एमां थियरी लखेली पहेला एवुं लख्युं छे के जीरो बिलोंग्स टू ए चोपड़ी अंदर ध्यान दो पेलू एवं लिखू है जीरो बिलोंग्स टू ए अने बी सी डी अने ई पैकी कोईपण गण में जीरो आवेलो नथी तो पेला में जीरो सभ्य है पण बी सी डी अने ई आ चार चार गण में जीरो सभ्य तरीके नथी तो ए छे ए कोई ना सामन गण नथी एनी पछी बी नी वात करीए तो बी खाली गण है अने बाकी ना बधा केवा छे गण शांत गण छे बधानी अंदर कई घटको आवेला छे અને બીની અંદર એક પણ ઘટક નથી એટલે બી કોઈની સાથે સમાન થઈ શકે નહીં એની પછી સી અને ઈ સી અને ઈની વાત છે તો બંને ઘટકમાં બંનેમાં પેલા સભ્યો સંખ્યા સરખી બંનેમાં એક એક ઘટક છે અને બંને ઘટક કેવા છે સરખા છે તો સી અને ઈ કેવા થશે સમાન ગણ થશે હવે આની પછી આપણે ઉદાહરણ આઠ उदाहरण आठ नी अंदर तमने बे प्रश्न पूछा है पहलो प्रश्न पूछो एमा लिखू ए डबल एल ओ वाय ना मूलाक्षरो नो गण एक्स अने लोयल एल ओ वाय ए एल ना मूलाक्षरो नो गण
બી છે. ચલો આ પહેલી વાત થઈ. એ જ રીતે તમને બીજો પ્રશ્ન પૂછવો છે, એની અંદર એવું પૂછ્યું છે કે એ બરાબર છગડીયા કૌંસમાં એન જ્યાં એન બિલોંગ્સ ટુ ઝેડ અને એન વર્ક લેસ ધેન ઓર ઇક્વલ ટુ ફોર અને બી બરાબર એક્સ જ્યાં એક્સ બિલોંગ્સ ટુ આર અને એક્સ વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ બે બરાબર ઝીરો. ચલો આ બે આપ્યા છે, આ બંનેમાં આપણે ચેક કરવાનું છે કે કઈ જોડીના ગણ સમાન છે અને નથી. ચલો પહેલા માટે વાત કરીએ તો પહેલાં જે આ જે તમને આપ્યું છે એ ગુણધર્મરીત છે. તો અહીંયા આપણે પહેલાં શરૂઆતમાં એ બેને ગણ લખશું. તો પહેલાં ગણ એક્સની વાત કરવી તો ગણ એક્સ બરાબર, ચલો પહેલાં અક્ષર લેવાના છે, મૂળ અક્ષર લેવાના છે, પણ કઈ રીતે લેવાના, ક્રમમાં. પહેલાં કયો આવશે તો કે એ, પછી એલ, હવે એલ બીજી વખત આવે તો લખવાનો નહીં, પછી ઓ અને છેલ્લે વાય. ચલો એ જ રીતે બીની વાત કરવી તો બી બરાબર પહેલાં આવશે એલ ઓ વાય એ. હવે એલ આવે છે, એલ પાછો આવી ગયો છે એટલે બીજી વખત લખશું નહીં. હવે ગણ બધા જોઈ લેવી, પહેલાં તો બેની સભ્ય સંખ્યા સરખી છે, આમાં પણ ચાર છે, આમાં પણ ચાર છે. હવે બેની ચેક કરવી, પહેલાં એ એ આવી ગયો બેમાં, એલ એલ આવી ગયો, ઓ ઓ આવી ગયો અને વાય વાય આવી ગયો. તો ચારેય ઘટક જે છે તો એ બધા જ ઘટક અહીંયા શું છે, સરખા છે. તો અહીંયા લખવી આપણે કે અહીં એક્સ અને બીના શબ્દ લખવી ગણ, ગણ એક્સ અને ગણ બીના તમામ ઘટકો સમાન છે, તેથી આપેલ ગણ સમાન છે, તેથી એક્સ બરાબર બી. ચલો આ તમારો જવાબ થઈ ગયો. હવે બીજા દાખલાની વાત કરીએ. બીજાની અંદર શું કીધું છે તમને કે એ ગણ આપ્યો છે, એ ગણની અંદર એવું કીધું છે કે એન બિલોંગ્સ ટુ ઝેડ, ઝેડ એટલે કે પૂર્ણાંક સંખ્યા. ઝેડ એટલે શું થાય, પૂર્ણાંક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા તરીકે લેવાનું છે અને એન વર્ગની કિંમત ચાર કરતા નાની થવી જોઈએ અથવા તો ચાર થવી જોઈએ. તો પહેલાં તો ચાર વર્ગવાળું હોય તો વર્ગવાળા કયા કયા આવે તો કે ચાર, એક અને ઝીરો, આ ત્રણ સંખ્યા થાય વર્ગવાળી. હવે આનું વર્ગમૂળ કરવી, આ એન વર્ગની કિંમત ચાર, એક અને ઝીરો આવો લઈ શકો. તો એનની કિંમત જો ચાર જોતી હોય તમારે, વર્ગની કિંમત, તો ચાર એનની કિંમત કેટલી લેવી પડે, પ્લસ ઓર માઇનસ બે. એક જોતો હોય તો પ્લસ ઓર માઇનસ એક અને ઝીરો માટે ઝીરો. તો અહીંયા તમારી પાસે એનો ગણ થશે માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક અને બે. કારણ કે આ બધી જ સંખ્યાઓનો વર્ગ કરો તો ચાર કરતાં કેવું મળશે તમને, નાની સંખ્યા મળે અથવા તો એના જેટલી મળે. માઇનસ બેનો વર્ગ કેટલો થાય, ચાર, તો ચાર સરખી થઈ. માઇનસ એકનો વર્ગ એક અને નાનો થાય, ઝીરોનો વર્ગ ઝીરો એટલે નાની થાય, એકનો વર્ગ એક એ નાની થાય, બેનો વર્ગ ચાર એ સરખી થશે. ચલો એ જ રીતે બીજાની વાત કરવી તો બીજા માટે તમને સમીકરણ આપ્યું છે. તો પહેલાં સમીકરણ ઉકેલી લેવી, એક્સ વર્ગ માઇનસ ત્રણ એક્સ વત્તા બે બરાબર ઝીરો. બેના ભાગ પડે બે એકા બે, બંને નિશાની કેવી આવશે, માઇનસ, એક્સ માઇનસ બે, એક્સ માઇનસ એક બરાબર ઝીરો, એટલે એક્સની કિંમત બે મળશે, એક્સની કિંમત એક મળે. તો અહીંયા તમારું જે બી છે એ બીનો જવાબ તમારે થશે એક અને બે. તો અહીંયા આપણે લખશું કે આ બંનેમાં એક અને બે અહીંયા છે, પણ જે આ બાકીના ઘટકો છે એ આની અંદર નથી. તો અહીંયા લખશું કે ઝીરો છે, અહીં ઝીરો છે એ એનો ઘટક છે, પરંતુ ઝીરો બીનો ઘટક નથી, તેથી એ અને
ગણ બી, ગણ એ અને ગણ બી સમાન ગણો નથી. ચલો અહીંયા ફરીથી એક વખત સમજી લેવી, એ માટે આપણને જે વર્ગ આપ્યો હતો વર્ગ ઉપરથી તમને પાંચ સંખ્યાઓ મળે છે, બી માટે તમને એક અને બે બે જ સંખ્યા મળે છે. તો અહીંયા પાંચ ઘટકો છે, અહીંયા બે ઘટક છે, એટલે એ ને બી બે સરખા થઈ શકે નહીં, એટલે સમાન ગણ નથી. પણ લખવાનું કઈ રીતે આપણે, તો કે અહીંયા સભ્ય સરખાવાના, તો અહીંયા જે જીરો છે એ નો ઘટક છે, પરંતુ જીરો છે એ બી નો ઘટક નથી, તેથી ગણ એ અને ગણ બી સમાન ગણો નથી. હવે આજે જે આપણે બે ઉદાહરણ કર્યા, આ બંને ઉદાહરણ તમારે તમારી ફેરબુકની અંદર વ્યવસ્થિત સારા અક્ષરે લખવાના રહેશે. અસ્તુ, જય ગુરુદેવ.